અને મિત્રો જે કોઈ ભાઈ ભક્તોને આ નકલંક રાખ્યાન રમાડવું હોય તો અમિતભાઈ સોઢા તેમજ વિજયભાઈ સોઢાનો સંપર્ક કરે. અને આ બાજુથી અમારા તીર્થભાઈને નમ્ર વિનંતી કે રામદેવજી મહારાજની એક ફરમાઈશ આવી છે. એનો ધરાનો ઈ આધાર રામો દિલનો છે દાતાર નો ધરાનો ઈ આધાર રામો દિલનો છે દાતાર મારો ભલા વાળો ભગવાન ભવ ભવનો ભાગીદાર આ દુનિયા શું હરાવે જેને રામો પીર ની તાડે અરે વિશ્વાસ રાખો તો વાલતી ધરાનો ઈ આધાર રામો દિલનો છે દાતાર નો ધરાનો ઈ આધાર રામો દિલનો છે દાતાર મારો ભલા વાળો ભગવાન ભવ ભવનો ભાગીદાર એ લેર પોણીને લાડવાને મારું જીવન જલસા વાળું લેર પોણીને લાડવાને મારું જીવન જલસા વાળું મારા રામા પીરે તાડે તાડે હું તો મોજ માલુ જય રોમા પીર જય રોમા પીર એ લેર પોણીને લાડવાને મારું જીવન જલસા વાળું લેર પોણીને લાડવાને મારું જીવન જલસા વાળું રોમા પીરે રંગ રાખો તાડે તાડે હું તો જય રોમા પીર હું તો યોકે યોડું મોગા પેરું બેરવે રતન ખબે ના તો કેસ જાવું મારવાડ દે એ રતન હલકારો હોટ મારવાડ દે અરે માય રામા ચોથા મંગલ વરતાય શોભા ગણેલી કેવાય હર ચોથે મંગળ સેનાને દાન દેવાય શોભા ગણેલી કેવાય
પણ દીકરીના દાન દેવાય જોગા ગણેરી કહેવાય અરે આવી રીતે જોગા મોગન પૂરા થાય જોગા ગણેરી કહેવાય અરે માય રામા જોગા મોગન પૂરા થાય જોગા ગણેરી કહેવાય અરે દીકરી સગુણા આજ વેરી હતા અને વેવાય બન્યા દીકરી હું જાણું છું આજે તને પારકે ઘેરે વળાવીએ છે મારા બાળ માટે આજ જતી વેળાએ તારા દિલની અંદર કોઈ પણ ભાર રહી ગયો હોય દીકરી સગુણા આજે તારા હૈયાની વાત હોય તો મને જટ કહી દે દીકરી જટ કહી દે આજે વેરી હતા ને તમે વિવાહી કરીને બેઠો છો બાપ આજે વાદળ કેરા અંધારા મારી ઉપર છવાયા છે બાપ અરે હા દીકરી આજે જોત જોતા બાપ આજે પાલોડો છોડીને આજ મારે સાસરીએ સિંધાવાનો છે બાપ અરે દીકરી સગુણા આજ હું પણ જાણું છું આજ તારે માડી જાયો વીર નથી દીકરી પણ એ મારી સગુણા આજ આજ દીકરી સગુણા આજ રામાયણના પાને પાને એટલું વાંચી લેજે દીકરી એક જનક નંદન આજ માં જાનકીને જેટલા દુઃખ પડ્યા દીકરી એટલા તમને દુઃખ નહીં પડે મારા બાળ હું જાણું છું બાપ અને સગુણા કદાચ ને જો તને સાસરિયામાં દુઃખ પડે ને મારા બાળ અરે દીકરી તો આજ એકલા ખૂણામાં બેહીને બે આહુડા પાડી લેજે પણ આજ પિયરની મમતા રાખતી નહીં મારા બાળ આજ અમે અને તારા માતાએ આજ તને ગાડા ભરી ભરીને કરિયાવર દીધો છે મારા બાળ હું જાણું છું બાપ પણ હે મારી દીકરી સગુણા અરે ઈ કરિયાવરના આજ કાચના કટકા તો કાલ તૂટી જાશે દીકરી સાચી વાત છે પણ બાપ. હાચો કરિયાવર આજ આજ અમે તમારા માવતરે તમને આપેલી હાચી શિખામણ છે મારા બાળ આજે એને તમારા પાલવના છેડે તમારા હાડીના છેડે બાંધી લેજો મારા બાળ આજે હંદી વાત તમારી સાચી છે બાપ હા દીકરી આજે મને કરિયાવરમાં તો ગાડા ભરાઈ ભરાઈને મારું કરિયાવર કર્યો છે બાપ હા દીકરી પણ આજે બાપ સાચો કરિયાવર તો તમારા આપેલા સંસ્કાર છે બાપુ હા મારી દીકરી અને આજે પાપા પગલી કરતા કરતા જ્યારે મારી આંગણી ચિંતાવી હોય ને બાપ એ બાપુના સંસ્કાર કોઈ દિવસ હું ના લજવાઉં હા મારી દીકરી આજે હું પણ એક રાજપૂતાણીની દીકરી છું બાપ હા દીકરી આજે હું પણ જાણું છું બાપ કે કદાચ હું સાસરીએ સિંધાઈશ ને બાપુ તો કદાચ મને પણ આજે દલડા હામ જેવી આજે વાતો સાંભળવા મળશે બાપ હા દીકરી પણ બાપુ આજે તમારી શિખામણ હોય ને તો પાલવડે બાંધીને જાઉં છું વાવ કે ખૂણે બેસીને બે આવડા પાડી લઈશ બાપુ હા મારી દીકરી પણ તમારી પાઘડીને લાંછન લાગે ને
હું કદાપી નહીં કરું બાપ. અરે મારી દીકરી હા બાપુ. આજ અહીંયા ઉપર હામ કરી જા દીકરી. હા બાપુ. અરે હે લાગડી, હા બાપ. એ મારી લાડકી સગુણા, હા મારા બાપુ. તું તો આજ એક રજપૂતાણી છે મારા બાળ. જાણું છું બાપ. અને રજપૂતાણીનું હૃદય તો હાજ હવું મોડું ન હોય દીકરી. અરે બાપુ. માટે તારા કાળજા ઉપર પથ્થર રાખી હાજ વિદાયની વેળાએ જે પણ તારા બાપને વાત કરવી હોય, તારા દલડાની વાત કરવી હોય, મને વાત કરી દીધા દીકરી. મને વાત ભલે કરી બાપુ દીધી. ભલે. આજે સાસરીએ સિંધાતાએ મારું આજે કાળજું કંપાય છે બાપ. કે જાણે કેવા વાદળ છાયા મારા માથા પડા છે, વિખરાઈ ગયા છે અરે બાપ. ના દીકરી, હું જાણું છું કે ડગલે ને પગલે કદાચ મને દુખડા પડશે ને બાપ. અરે હા દીકરી, તો પાલવડે ગાંઠ વારીને જાઉં છું બાપ. હા મારી દીકરી, આજ મારે પણ દલડાની વાત તમને કેવી છે બાપુ. હા મારી દીકરી, તો સાંભળજો બાપ, સાંભળજો. હા દીકરી, હરખતે મને વાત કરી દે દીકરી. બાપુ. આજે આવી રોડે આમાલિયાની ડાળે જીગમે બાંધ્યું ખેતનો રે માણા રાજ. અરે હા દીકરી, બાપુ મારા
સુખામ આટલું રુદન કરો છો મારા બાળ. આજે માં તારો પાલવડો છોડીને કદાચ મારે સાસરીએ જવું હોય હા દીકરા, તો કઈ અભાગણ દીકરી હોય જે સાસરીએ જતી વેડાયની આંખમાંથી આંસુ ના આવે માં. જાણું છું મારા બાળ. આજે હું પણ જાણતી હતી માં કે આજે મારો રાખડીનો બાંધનાર કોઈ વીર નથી. હા બેટા, અને આજે જવતા રોવાની વેડાયો થઈને તો વિધાતા એવા કેવા લેખ લખ્યા હોય ને માં. તાજે હું એક પાગણ દીકરી છું માં. હે મારા બાળ. અરે દીકરા, હમ રડાય ને દીકરા.
દ્વારકા વાડા ઉપર ભરોસો રાખ મારા બાળ, સૌ સારા વાના કરશે. આજ દીકરી તો મેલોમાં રહેનારા રાજાની હોય કે એક ઝૂંપડામાં રહેનારા ગરીબની હોય. દીકરી તો ઉંમરલાયક થાય એટલે સૌ કોઈના સાસરે શોભે છે મારા બાળ. અને દીકરા આજે તે તારા માથેથી સુખના વાદળ હટી જશે ને દુઃખના વાદળ એને કારા ભમર થઈને ગિરાશે મારા બાપ. કારણ કે વેરીઓને અમે વેવાયું કર્યા છે બેટા, દુખડા દેવામાં કાંઈ પણ ખામી નહીં રાખે મારા બાપ. આજ જે ઘરની અંદર જે બેનને પાદર વડાવે એવો વીરો ના હોય ને, એ બેનને જઈને પૂછો કે આજ વીરા વિનાની વિદાયો કેવી વહમી લાગે છે. અને જે મા બાપને કંધોતર દીકરો ના હોય ને બેટા, એ મા બાપને જઈને પૂછો કે દીકરા વિનાનું જીવન કેવું દોયલું લાગે છે મારા બા. હા બેટા, આજ દીકરી તો વિધાતાના ચોપડેથી પારકી લખાઈને આવે છે બેટા. હા મારા બાળ. અરે દીકરા, કદાચ તારી સાસુ નણંદ જેઠાણી તને એ વાતે કડવા વેન બોલે, એ વાતે કપરા વેન બોલે ને બેટા, મેં તારા કર્યા વરની અંદર ઝેર પણ મૂક્યું છે દીકરા. જ્યારે દુખડા સહન ન થાય ને બેટા, ઝેર પીને જીવડો ટૂંકાવજો પણ પોકરાણ ગળતર પાછા ના આવતા મારા બાપ. કારણ જો તમે પાછા આવ્યા ને દીકરા તો થારા બાપની પાઘડીને કલંક લાગે મારા બાપ. સાસરિયાની અંદર ક્યારે એવું કામ ના કરતા કે જેથી કરી તમારા બાપની પાઘડીને કલંક લાગે મારા બાળ. હા બેટા, હવે રડવાનું બંધ કરો દીકરા. વિદાયની વેળા વહી જાય છે મારા બાળ. વેલડા તમારી વાટ જોઈને પાદરમાં ઊભા છે. ધીમા ધીમા હળવા હળવા હાલતા થાવ બેટા, હળવા હળવા હાલતા થાવ. હળવા હળવા રે ડગલા ભરજો બેની બા, સાસરીએ હળવા તમે હાલજો રે. સાસરિયો બેટા નિર્મળ નીર છે, તારો સાસરિયો બેટા નિર્મળ નીર છે, એમાં તો ઊંડા જડની માછલીવા. બાપોને રોતા તમે મેલીને આયા, બાપોને તમે રોતા મેલીને આયા, સસરાને જનनीने रोता सगुना मेले आल्या, सासूने हसता તમે રાખજો રે. છોડ્યા બાપુને છોડી દે લ્યો રે, તમે છોડી હાલ્યા સૈયારો નો સાસરે, નાનકડે મારી એકવાર પિયરે પધારજો રે. છોડ્યા માતાને છોડી દે લ્યો રે, તમે છોડી આયા પોકરણ ગઢ શરદે, નાનકડે મારી એકવાર પિયરે પધારજો રે. જાઓ બેટા, હસતા મુખે વેલડામાં બેસી જાઓ દીકરા. અરે રોતી જાની રે, તું તો રોતી જાની રે, અમારી
રોતે જાની રે મારે લાડકી સગુના તું તો રોતે જાની રે એ બાપુ રોવે રે તારા બાપુ રોવે રે મારે લાડકી સગુના તું તો રોતે જાની રે આવજો બેટા બસ્તા મુખે વેલડામાં બેસી જાઓ મારા બાળ અખંડ સૌભાગ્યવતી ભવ દીકરા એ રાજે અજમલા આજે દીકરી વળાવતા નણલે આસુરોની ધાર સામાન્ય વેરી છે. અરે રાજા પડિયાર, આ જગતની માલિપા કયો એવો બાપ હોય પોતાની દીકરીને પારકા ઘેરે વળાવતો હોય અને એના હાથમાંથી આંસુની ધાર ન હોય. રાજા પડિયાર, એ રાજે અજમલા એ વાત તો રાજુ ભડિયારને પણ જાણે છે. આંસુ તો કઈ ઓરજે દેખાઈ રહ્યા છે. આજે સંતાનમાં દીકરા કેટલા અને દીકરી કેટલી એ કહે રાજે અજમલા. અરે રાજા પડિયાર, હાજા વ્યવહારની સંતાન દીકરાની વાતો તો પછી પણ થાય. રાજા પડિયાર, આજ કે સંતાનમાં દીકરા કેટલા અને દીકરી કેટલી. અરે રાજા પડિયાર, આજ સંતાનમાં લાસા લક્ષ્મી સગુણા ત્રણ ત્રણ જગદંબાને પણ ઝાંકી પાડે એવી દીકરીઓ મારે આંગણે રમે છે. રાજા પડિયાર, પરંતુ આજ મારા સતીને પુત્ર પેટે કાઈ નથી. રાજા પડિયાર, કાઈ નથી. એ રાજી અજમલા, તો તારે મને પેલા કહેવું તું ને કે બાપી પેટે વાંધ્યો છે કે મારા કુંવર પ્રતાપ ની જાણ તારા પોખરણને મદર કદાપી લઈને ના આવે. આજ મારા કુંવર પ્રતાપ ની જાણ રણ મેદાનમાં જઈને ઊભી છે એ માટે હું જઈ રહ્યો છું. અરે રાજા પડિયાર, હજુ એ તમને કહું છું, વ્યવહારની વાત તો પછી થાતી રહે. હાલો આજ હારે બેહી ભોજન મીઠા કરીએ. રાજા પડિયાર, એ રાજી અજમલા, જમવાના જો નિમંત્રણ આપી રહ્યો છે. હજી તને ખબર નથી કે રાજવી ભડિયારના કેવા નિયમ છે. હજી હું કહું ને કાન ખોલીને સાંભળી લેજે. એજી અજબડી હર કહું ને રાજવી સાંભળો રે. કરી દઉં મારા દિલડાની વાત, આજ રાજવી કહું ને રાજા અજમલ સાંભળો રે. અરે હા રાજા પડિયાર, હજી આજે બોકરાને કાઢીને માદર રાજપૂત ભૂલો રે પડ્યા. જઈ ચડ્યો વાંધિયાને જન ઘેર, આજ રામ ગઢને માદર રાજપૂત ભૂલો રે પડ્યા. અરે આવું ન બોલો રાજા પડિયાર. હજી આજ સોના રે ચાંદીના અજમલ તારે પરણિયા ઝૂલે. પરણિયાનો ઝૂલા નારનંદ ભાઈ આજ એ મરે કહીને રાજા અજમલ વાંજિયો કહેવાય. હજી આજે બોકરાને કાઢીને પાદર રાજપૂત ભૂલો રે પડ્યા. આવું ન બોલો રાજા. હજી આજે લાખા રે સવાની અજમલ તારી ગાદી રે જણાય. ગાદીએ દેશ નારણજ ભાઈ આજ એ મરે કહીને ગાદી અજમલ વાંજિયો કહેવાય. રે વાંજિયા, તેથી આજે લાખા રે સવાના અજમલ દે તો ઘોડી લા બાંધ્યા. ઘોડેલાનો ખેલાવે મારે નથી ભાઈ આજ એ મારે કહીને રાજા અજમલ વાંજિયો કહેવાય. આવાજ રાજવી.
આજે વાંધી આના ઘરનું રાજપૂત જમાતો એ નથી કરું તારા અના પાણી અંતરાજ આજ વાંધી આના ઘરનું રાજપૂત જમાતો એ નથી મારે બેહી ભોજન નિકાહ કરીએ રાજવી નથી આજે લાસા ને લક્ષ્મી ને સગુણા તારી રે દીકરી નથી એને રાખડી નો બાંધનાર આજે મારે કહીને સજાય તો વાંધ્યો અવતાર અરે રાજવી નથી આજે મોગરાના ગાડીની સાતી રાણી મીનાળ દેવ જાણાય અરે હા રાજવી નથી એને ઘોડા નો ખુદનાર